સ્માર્ટ ટીવી, સ્માર્ટ મોબાઈલ, સ્માર્ટ વોચ અને હવે આવી ગઈ છે એક અનોખી પ્રોડક્ટ સ્માર્ટ ચશ્મા RayBan Meta. મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube ચેનલ ડોક્ટર મિત્રો, હું તમારા માટે લાવ્યો છું એક અનોખી પ્રોડક્ટ સ્માર્ટ ચશ્મા RayBan સ્માર્ટ સનગ્લાસીસ. તો ચાલો જોઈએ કેટલા સ્માર્ટ છે, શું ખાસિયત છે. તો જોઈએ RayBan Meta સ્માર્ટ સનગ્લાસીસની અનબોક્સિંગ એન્ડ ફર્સ્ટ ઇમ્પ્રેશન. જોડે છે ક્લિનિંગ ક્લોથિંગ. તમે જોઈ શકો છો RayBan મેટાના બ્રાન્ડિંગ વાળું ક્લોથિંગ. કેસને ઓપન કરતા જ LED લાઇટ શરૂ થઈ જાય છે જે ચાર્જિંગ સ્ટેટસ બતાડે છે. નીચે Type-C ચાર્જિંગ સોકેટ અને બાજુમાં એક સ્માર્ટ બટન પણ આવેલું છે. એકદમ સરસ સ્માર્ટ લેધર કવર RayBan Meta સનગ્લાસીસ. આ છે ચશ્મા અને આ છે ચશ્માનું કવર. જોઈ શકો છો તમે RayBan Meta. આની અંદર છે એક સોકેટ બેટરી. આ બેટરીથી ચશ્મા ચાર્જ થાય છે. તો આગળ હવે જોઈએ આપને કેટલા સ્માર્ટ છે, શું છે આની ખાસિયત. તો હવે વારો સ્માર્ટ ચશ્માનો. દેખાવમાં અને પહેરવામાં તો આ એકદમ નોર્મલ સનગ્લાસીસ લાગે છે, પરંતુ આમાં ખૂબ જ ખાસિયત છે. આ ઉપર બટન આવેલું છે. ઉપર આ એક બટન આવેલું છે. આ બાજુ એક સાઈડે LED, એક બાજુ કેમેરો. 12 મેગાપિક્સલનો કેમેરો આવેલો છે અને 32 GB ઇનબિલ્ટ મેમરી આવેલી છે. તમે સિંગલ ટચ કરો તો ફોટો ક્લિક થશે અને 1 સેકન્ડ હોલ્ડ કરી રાખો તો વિડીયો શૂટિંગ શરૂ થશે. બસ. આ વિડીયો હું મારા સ્માર્ટ મોબાઈલથી નહીં, પરંતુ આ મારા સ્માર્ટ ચશ્માથી ઉતાર્યો છે. કેમેરાની સાથે સાથે બીજું ઘણું બધું છે આમાં. તમે જોઈ શકો છો અહીંયા આ ટચપેડ આવેલું છે જે બ્લૂટૂથથી કનેક્ટ કરી તમે સોંગ પણ સાંભળી શકો છો. સાથે સાથે તમે એક શબ્દ બોલો, હે મેટા કોલિંગ XYZ, કે તરત જ તમારો કોલ સામે. અહીંયા સાઈડમાં એક ટચપેડ આવેલું છે. તમે કોઈ સોંગ સાંભળતા હોય તો
આ ટચપેડ ઉપર આગળ સ્ક્રોલ કરો તો વોલ્યુમ અપ થાય છે અને પાછળ સ્ક્રોલ કરો તો વોલ્યુમ ડાઉન થાય છે અને વન ટેપ કરો તો સોંગ પોઝ થાય છે. સાથે સાથે જો તમે ખાલી એટલું જ બોલો હે મેટા કોલિંગ XYZ એટલે તરત જ સામેવાળાને કોલ કનેક્ટ થઈ જાય છે. આ છે આ ચશ્માનું સ્માર્ટ લિસનિંગ એન્ડ સ્માર્ટ કોલિંગ સિસ્ટમ. એટલે ચશ્મા, કેમેરો, વિડીયો શૂટિંગ, સ્માર્ટ કોલિંગ, સ્માર્ટ સ્પીકર, બધું જ એક જ વસ્તુ, બધું જ. હવે તમારે એરપોર્ટ લગાવવાની પણ જરૂર નથી કે બીજી કોઈ જરૂર નથી. કેમેરો, વિડીયો શૂટિંગ કરવું હોય તો પણ ચશ્મા, ગાયનો સાંભળવા હોય, કોઈ સોંગ સાંભળવું હોય તો પણ ચશ્મા, અને કોઈને કોલિંગ કરવું હોય તો પણ ચશ્મા. આ છે આ સ્માર્ટ RayBan Meta સનગ્લાસીસની ખાસિયતો. અને આ હવે આ ચશ્મા તમે તમારા મોબાઈલમાં કેવી રીતે કનેક્ટ કરી શકો? તો મેટાવ્યૂ નામની એક એપ આવે છે જે હાલ તમને ઇન્ડિયામાં અવેલેબલ નથી. તો એપ સ્ટોર પરથી તમે કન્ટ્રી ચેન્જ કરીને, લાઈક કેનેડા, USA ચેન્જ કરીને મેટાવ્યૂ નામની એપ ડાઉનલોડ કરો અને સીધા જ આ ચશ્મા તમારા મોબાઈલમાં કનેક્ટ થઈ જશે. આ સ્માર્ટ બટન પણ આવેલું છે જે તમે ઓન ઓફ કરી શકો છો. એટલે સ્માર્ટ તો છે જ, પણ બ્રાન્ડ છે RayBanની, RayBan Meta, જે સ્માર્ટનેસની સાથે સાથે સૂર્યની સામે પણ તમારી આંખનું રક્ષણ કરે છે. એવા છે RayBan સ્માર્ટ મેટા સનગ્લાસીસ. જો મિત્રો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને સ્માર્ટ લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.